હરખી હજી સુધી દેખાતી નથી. ક્યાં છે હરખી? હરણ તે સાંભળ્યું છે ધન દોલત ઘણું છે, તો મારે આ ચોરી કરવા જવું છે. આપણે તો સુખ છે નહીં, કાળા કામ કરશો તો સુખ ક્યાંથી ના આવશે? હરખી સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ડર નથી, એટલા માટે ચોરી કરવા તો હું જવાનો. હરખી ચોરી કરવા તો હું જવાનો. અરે આ હાન પડવા આવી હજી પણ હરખી ન દેખાણી. એટલે લાસોડી એ આવી. અરે લાસોડી માર ઢોલને નીંદ નખાઈ ગઈ. અરે માર ઢોલને નીંદ નખાઈ ગઈ, બધું કામ થઈ ગયું છે. અરે લાસોડી આપણી માતાજી દયાથી ધન દોલત ઘણું છે, તો નાની નાની બાળકીઓ બોલાવીને માતાજીના ગરબા ગવરાય. થઈ જાય મારી માવડીના ગરબા જ તારે. હાલો થઈ જાય. હાલો. Mom!
માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. ઢોલ શરણાયુને વાગે છે વાજા. ઢોલ શરણાયુને વાગે છે વાજા. હા, જોવાને આવ્યા રંકને રાજા. જોવાની આવ્યા રંકને રાજા. હે સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર છે. સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર છે. આજ આનંદને ઉત્સવ થાતો, આજ આનંદને ઉત્સવ થાતો. માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદને ઉત્સવ થાતો, આજે આનંદને ઉત્સવ થાતો. આજે આનંદને ઉત્સવ થાતો. આજે આનંદને ઉત્સવ થાતો. હાલ એ હવે ઊભા થાવ, એ હોર પડી ગયું છે. હા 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 એ ખબર પડી ગયો. તઈ હા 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 એ આજ તો મારા માવડીના ગરબા ગઈ ગઈને તો બહુ આનંદ આવ્યો. આ તે હાલો શિરામણ ને કયું ભેગા થાવ. એ લાવો શિરામણ ને હું જો હાલો ગઈ ગયો. વગાડો સમજી. હાલ અરે હરખા આ મોડી રાત્રે તું ક્યાં જાય છે? મારા રસ્તામાં આડી આવનાર તું કોણ? હું એરિયાની દેવી માં મેલડી. અરે માં, ચોરી કરવા જઈ રહ્યો છે. અરે હરખા આ ચોરીનો રસ્તો તું છોડી દે. આનું પરિણામ તને સારું નહીં આવે. પરિણામની પરવા નથી. સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ડર નથી. અરે હરખા તારે સંતાન સુખ ન હોય તો તને એકના બે દીકરા આપું તો તું માનીશ ને? અરે માં, જો તું મારા ઘરે બે દીકરા આપતી હોય તો હું તને મારા ઘરની દેવી તરીકે પૂજીશ. તો સાંભળ હરખા, જ્યારે દીકરા 5 વર્ષના થાય ત્યારે મારા મઢે માડો નાખજે અને મારા ભુવા પાસે તું નામ પડાવજે. એટલે બહુ સારું માં.
આ હીરિયાના ઘરે ચોરી કરવા ગયા છે. હજી પણ ન આવે, મને ચિંતા થઈ છે. અરે હરખી હા આવી ગયો. આવી ગયા? અરે હરખી આ તો હું ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે તને કહીશ તો તારું હૈયું ખુશીથી છલકાઈ જશે. કેવું હતું? અરે હરખી આજ હું ચોરી કરવા ગયો અહીંયા માં મેળવી મને પસંદ થયા અને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ 2 દીકરા આપું છું અને જ્યારે બાળકો 5 વર્ષના થાય તે મારા મોઢે માંડવો નાખી મારા ભૂવા પાસે નામ જરૂર પડાવે. માનવું રાખશું. અરે હરખાભાઈ તમારા ઘરે એકને બદલે બે દીકરાનો જન્મ થયો છે. અરે દાસી આ તો બહુ ખુશીના સમાચાર છે એટલા માટે આ મારી હીરા માણેક જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી આજકાલ કરતા આ 5 વર્ષના વાણા વીતી ગયા છે અને આપણને માં મેળવીએ કહ્યું હતું કે જ્યારે બાળકો 5 વર્ષના થાય ત્યારે મારા મોઢે માંડવા નાખીને મારા ભૂવા પાસે નામ પડાવજે. લાય તો ગામે ગામે ભૂવાને આમંત્રણ દઈ આવું છું માટે હાંગા રાવણને યાદ કરું. હા અરે હરખાભાઈ અત્યારે મને બોલાવવાનું કારણ? અરે હાંગા રાવણ આ મારા બાળકો 5 વર્ષના થઈ ગયા છે તો માં મેળવીનો માંડવો નાખી એમના નામ પાડવાના છે. અરે બહુ સારું. ભૂવા હોય ગામના પંચના બહાર ગામથી જોવા આવ્યા હોય એ બધા પડમાં આવી જજો. હલો રાજુભાઈ રવિભાઈ પડમાં આવજો. હલો દેવાભાઈ ભુવા પડમાં આવજો.
હરખા ખાવડિયાની મેલડી હે મહાપારગરી આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં હે માં મેલડી બાપ આજે હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ માં બાપ મેલડી બોલું માં હે માં મેલડી મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં હાલ માંડો આવશે માં મેલડી બોલે છે હો મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જોણ પાડજે ભલે માં ભલે
જડ થંભી ગયા હોય, નવરી નાચના જેમ ચેડક્યા હોય, કાનીઓ જોગી મોતાની હાંગા માચી માથે ડમર ડાક લઈ અને મારી ભગવતી મહામાયા મેલડી જન ડમર ડાક ઉગાડતો હોય, મધુરી રાતના ગજરે હડકા ખાવડિયા માતાજી છત્રી રૂમાડાની માલિકા મા ભગવતી આવે ને ખાવડિયા મે તારા દીકરા છે ને બાપ, હું મેલડી બોલું બાપ. હે દિને સમાજી માલિકા મારો હરખો ખાવડિયો મન મેલડી સંભાળે બાપ. મને બાપ તો હું ભગવા વ્યકની દેવી નાની બારકી બાપ, નાંગણી બની અને બાપ જો મારા હરખા ખાવડિયો કેન મારા જીવન ગગમાલિયા આવે હાલી નો નીકળું ને બાપ, તો ધરતી માથે હું દેવી પાર્વતી ન કહેવાય બાપ. બોલો મેલડી માત કી જય, ચાઉંડ માત કી જય, ખોડિયાર માત કી જય. હાલો હાલો. અરે હરકી પાણી લાય. એ લઉં. અરે હરકી મારે ને મોત ને હવે જાદુ છેટું નથી. તમે હોઈ ગયા તો હું જીવને હું કરું.
આ બાપુ આ બાપુ
અરે દીકરા, હલો. અરે દીકરા, તમે રડશો નહીં. અરે બેટા જગમાલ, હું તને આ પાવો આપું છું. અરે બેટા જીવન, હું તને આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ સંકટ પડે ત્યારે આ પાવો અને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે આવીશ. આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે હે મેલડી રડતા રાખે ચાના, હે મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા કાલાવાના. મેલડી રડતા રાખે ચાના, કરીએ નો ધારા અમે કાલાવાલા. આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે એ સંકટ સમયે હું મેલડી આવું ભૂલા ભક્તોને હું રાહ બતાવું સંકટ સમયે હું મેલડી આવું ભૂલા ભક્તોને હું રાહ બતાવું હે મેલડી તું ના છોડજે સાથ, હે મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે આલે પાવો માર જગમાલા રે આલે વેણુ માર જીવણિયા રે તેનો ધારા મિયા ધાર થઈ જાઉં પારે આવે એના પાપ દેખાવ નો ધારા મિયા ધાર થઈ જાઉં પારે આવે એના પાપ દેખાવ હે તું રે માતા હે જીવન જગમાં વિનવે માં, હે જીવન જગમાં વિનવે માં, સુરભર દાયર તે દિવસ રાત. હે જીવન જગમાં તો વિનવે માં, સુરભર દાયર તે દિવસ રાત. એ ભૂલતો નહીં માર જગમાલા રે ભૂલતો નહીં માર જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં. ભૂલતો નહીં માર જગમાલા રે તો નહીં માર જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
હાલો. હલો. અરે ભાઈ જગમાલ, અહીંયા આપણું કોઈ નથી રહ્યું. ચાલો આપણે આપણા મામાના ઘરે ચાલીએ. અરે બેન, અમને અમારા ભગી મામાનું ઘર બતાવો ને. હું જ તમારી મામી છું. ઓલું સામું રહ્યું તમારા ભગી મામાનું ઘર. સોનેરી ઓકો અટાણે ગાડી ઉપર બેઠો ને પાણી ભરીને પાછી. સારું. અરે ભાઈ જીવન, ભલે આપણને મામીએ ના પાડી, પણ મારે સોનેરી ઓકો પીવો છે ને ગાદી ઉપર બેસવું છે. અરે કોણ છો તમે? મારો હોનેરી હોકો પણ પીધો અને મારી ગાદી પર બેઠો. નીકળી જાઓ, હલો ઘરની બહાર, હલો. એમ જ ને, તમારો સોનેરી ઓકો હું જરૂર ના માટે પી. બહુ આવી હોકો પીવો વાળી એટલો બધો શોખ હોય તો ગારાની સલામ બનાવીને પીજો. જાઓ, નીકળો, હલો મારી ઘરની બહાર, હલો. છોકરા તને ક્યાંય ગયા? કયા બે છોકરા આયા હતા? ક્યાંય એને તો મેં કાઢી મૂક્યા. તમે શું કર્યું? મેં જ ઘર સિંધાયું. એ જ આપણા બે ભાણિયા હતા. લે, એ આપણા બે ભાણિયા હતા? અરે રે, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું હો. ક્યાં ગયા છે? ક્યાં ગયા શું ખબર. અરે ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને કીધું કે ગારાની સલામ બનાવીને પીજો. આપણું આવું અપમાન, મામા ઉઠીને આવું આપણું અપમાન કરે તો અહીંયા જ ઉભો રહી જાય. હમણાં સોનેરી હોકાની ચોરી કરીને આવું છું. ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ, ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ. હલો. અરે ભાઈ, સોનેરી હોકાની ચોરી કરીને આવતો ને. અરે ભાઈ, આ તો સોનેરી ઓકો છે. આને વેચવીને તો આપણે બહુ મોટા માણા થઈ જઈએ. ચાલો.
હાલો હાલો અરે કેમ ભાઈ જગમાં આપણા ગામના મુખ્ય અને મોભાદર માણસ કહેવાય. હાલ હાલ હા ભાઈ આ પ્રજાની સંભાળ રાખવી આપણી ફરજ છે. તો ચાલ આપણા ઘોડા હાંફતા કર, આપણે આપણા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ ચાલ
હાલ હાલ અરે ભાઈ મને તરસ લાગી છે. અરે જગમાલ, ઘર જાજુ છેટું નથી, ઘરે જઈને પાણી પી લીધું. અરે ભાઈ આ ઘોર તડકો તો જો ઘરે નહીં પોગાય. અરે જગમાલ, સામે પાથરની પાણી ભરી રહી છે, તો તું અહીંયા પીન પાછો આવ, હું ઘોડાને સાચવું છું. બહુ સારું. હા, અરે જુવાન, તમે કોણ છો? અરે તે મને ના ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામનો મુખી અને મોબાદાર માણસ. પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવ પૂજકની દીકરી ગોમજ છું. અરે ગોમદ, મને પાણી પા. અરે તમારે અમારા હાથનું પાણી ન પીવાય. તમે જ્યાં મોબદર માણસ, અમે તો નિશુવરણ કહેવાય. અરે શું કીધું? પાણી તો શું, પણ પેલી જ નજરે પાડતા હૈયે એક નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા મારે ખાવા છે. અરે બહુ સારું, હું તમને પાણી પાવું. હાલો સનીબેન શામજીભાઈ તરફથી આ એક ચોલી, એક હાર અને એક જુડો ગોમતને આપે છે. બોલ સી મેલડી માતની જય. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત. ગોરી હરખે હરખે આવ્યા મારા દલડા તમથી, લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત.
લાગી આ થઈ પ્રેમની જંગમાં જીત રે હાલો ની કરીએ પ્રીત રે વાલા હાલો ની કરીએ પ્રીત હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત હાલો ની કરીએ પ્રીત રે વાલા હાલો ની કરીએ પ્રીત હા ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત હાલ અરે જગમાલ પાણી પી લીધું હોય તો ચાલ ઘેરા જવામાં મોડું થાય છે. અરે ભાઈ તું જા, મને ગોમાં તારે નેણો લાગી ગયો છે. અરે જગમાલ ગાંડો થઈ ગયો છે તો શું? આ એક દેવી પૂજકની દીકરી છે, એની સાથે આપણે નાતે નેડો ન લાગે. અરે ભાઈ તું જા, હું હમણાં આવું છું. હાલો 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 અરે જગમાલ ઘેરા ચાલ, આનો નિર્ણય માં મેળવી લાવશે. બહુ સારું ભાઈ, ચાલ. હાલ. અરે ભાઈ તે કીધું તો આનો ન્યાય માં મેરડી કરશે. હા જગમાલ, તું પાવો વગાડ અને હું વીણા વગાડું છું. પાવાના રાગની દેવીમાં મેળવી જરૂરના માટે આવશે. બહુ સારું. હાલો. અરે બેટા જગમાલ,
અરે બેટા જીવન, તમે મને યાદ કરી? અરે માં, આ જગમાલને સમજાવો. દેવી પૂજકની દીકરી ગોમત સાથે મેળો બાંધી બેઠો છે. અરે બેટા જગમાલ, જીવન સાચું કે છે, ગોમતને તું ભૂલી જા. અરે માં, ગોમતને કેવી રીતે ભૂલાય? ગોમત આવે તો મારે નેણો લાગી ગયો છે. અરે બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? ના માં, ગોમતને હું નહીં ભૂલું. અરે બેટા જગમાલ, તો મારી એક બીજી વાત માનીશ? અરે માં, ગોમત સિવાય તારી હજારો વાત માનવા તૈયાર છું. મારી ગોમત નો માંગતી. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં 1.25 લાખના મેઘાડમર છે, તો તેમાંથી એક લાવી અને મને ઓઢાડ. બહુ સારું. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર થાવ. હાજર સી શહેનશાહ. આપણા રાજની અંદર 1.25 લાખના મેઘાડમો છે. અનેક રાજ્યોની નજર તેમાં છે. એવા કોઈ ચોરી ના કરે એનો તમે ખાસ પહેરો રાખજો. અરે અમે ખાસ પહેરો રાખશું. હાલ તો લાય, ધોળકાના રાજમાં આવી ગયો. ધોળકાના સિપાહી ચોકી કરે છે. તો લાય, માં મેલડીના નામની મૂઠ નાખું તો ધોળકાનો રાજા તો શું, પણ ધોળકાની પ્રજા પણ થોડા દીએ નિંદ્રાને આધીન થઈ જાય. હાલ. અરે આ એક ચુંદડી લાખની છે, એક 1.25 લાખની છે. આ 1.25 લાખની મારી ગોમત ઓઢે અને આ લાખની માં મેલડીને ઓઢાડું. તો કામ કરીશ, આ 1.25 લાખની માં મેલડી લાખની માં મેલડીને ઓઢાડીશ અને આ 1.25 લાખની ઓઢશે મારી ગોમત. અરે માં, હું આવી ગયો. અરે બેટા જગમાલ, મેં તને મેઘાડમર લેવા મોકલ્યો હતો, તો તું લાયો? અરે હા માં, હું લાયો.
અરે બેટા જગમાલ, આ તો લાખનું છે. 1.25 લાખના મેઘા ડમરનું તો શું કરીશ? અરે માં, લાખનું તમે ઓઢો અને 1.25 લાખનું ઓઢશે મારી ગોમત. અરે બેટા જગમાલ, મેઘા ડમર તો મેં તને લેવા મોકલ્યો તો, એટલે 1.25 લાખનું મને ઓઢાડ અને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, આ લાખનું તમે ઓઢો, તમને વાંધો શું છે? 1.25 લાખનું મારી ગોમત ઓઢે. તમારા મઢડે આવે તો કેવી રૂડી લાગે. હલો. અરે બેટા જગમાલ, રૂડી તો લાગે પણ મારું કયું માન દીકરા. અરે માં, ઓઢી હોય તો લાખની ઓઢો, નકર 2 ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. અરે ગોમત, જો હું તારા માટે 1.25 લાખના મેગા ડંબર ચૂંદડી લાવ્યો છું. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી હું ઓઢી આવી આજ રે. આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવરંગી ચૂંદડી હું ઓઢી આવી આજ રે. હો શેઠીમાં સિંદૂરની ચૂંદડીમાં તારલા, કસુમલ કાપડામાં ભર્યા મેં આભલા. હો શેઠીમાં સિંદૂરની ચૂંદડીમાં તારલા, કસુમલ કાપડામાં ભર્યા મેં આભલા. હે આ ભલા ચમકતા ગોરી, આ ભલા ચમકતા ગોરી, સોલે સજી સાજ રે. આવો ને ગોમત ગોરી, છોડીને લાદ રે. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે. હો આરે ચુંદડીમાં આભ તો સમા
આવો ને ગોમત ગોરી છોડીને લાદ રે સાઈબાની ચૂંદડી હું ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી આવો ને ગોમત ગોરી છોડીને લાદ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાદ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાદ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાદ રે एक 50 रुपया राम भरोसे आवे से बोल सी मेरी बात हाल, की हाल। जय। હાલ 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 હાલ. અરે હજી એક આવીને આવી ચૂંદડી મને લાગી. અરે ગોમલ તું કે તો પૂનમનો ચાંદ પણ ઉપાડી દો તું કે તો મારો જીવ પણ આપી દો જગમાલ આવું શુભ શુભ બોલો. તમે કરોડવાળાના થાવ. અરે ગોમલ હું હાલ જ ધોળકાના રાજમાં જાઉં છું તારા હાટે 1.25 લાખના મેગા ડમર લાવી તને જરૂર ઓઢાડીશ. અરે બહુ સારું. અરે ધોળકાના રાજા સૂતોય તો જાગજે. ઉમા મેલડી તને સપને આવીને કહું છું કે જગમાલ તારે ત્યાં ચોરી કરવા આવશે તો તું નીંદરમાંથી જાગ અને આ ચોરી થતી રોક. અરે સિપાહીઓ એક કવતા 21,000 થાવ. હાજર છી શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કહી ગઈ છે આપણા રાજની અંદર જગમાલ ચોરી કરવા આવે છે તો એનો તમે ખાસ પહેરો રાખજો. અમે ખાસ પહેરો રાખશું.
અરે શહેનશાહ, આ જગમાલ આપણા રાજમાં ચોરી કરતા પકડાયો છે. જગમાલને તોપના નારસે બાંધી દો. સારું, અમે હાલ જગમાલને તોપના નારસે બાંધી દઈએ. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવો હું મેલડી વારે આવું વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવું અમે બાલુડાને તું માડી હા અમે બાલુડાને તું માડી તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવું હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો હું અભિમાની થઈને ફૂલ્યો હું તો અભિમાની થઈને ફૂલ્યો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવું યાદ કરું સોયંતરથી આવો મારી જેલમાંથી છોડાવો મારી જેલમાંથી છોડાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવો હું મેલડી વારે આવું વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવો વારે આવો વારે
હાલો હાલો અરે જગમાલ તોપનો નાશે તો તને બાંધ્યો છે સવારનો દિવસ ઉગે અને પડી તો સાપી એટલી જ વાર તારી છેલ્લી કોઈ હિસાબ. અરે મારા કેળે એક સવાવેતનો પાવો છે ઈ એકદાન મને વગાડી લેવા દે. ઓ સાહેબ સિપાહીઓ તેના બે હાથ ખોલી નાખ. હાલો હાલો અરે બેટા જગમાલ તે મને યાદ કરી. અરે હા આ ધોળકાના રાજાએ મને જેલમાં પૂરી દીધો છે તો આમાંથી મને છોડાવ. અરે બેટા જગમાલ તને છોડાવું તો ખરા પણ પેલી ગોમત નું શું? ગોમત ને હું હમણાં ઘરે જઈને પાટું મારી ઘરની બહાર કાઢી મૂકું. અરે બેટા જગમાલ વિચારીને બોલે છે ને, બોલીને ફરી નો જાતો હો અરે દીકરા. અરે માં હું નહીં ફરું એકદાન મને આમાં છોડાવ. અરે બેટા જગમાલ આજ લગી તે મને બહુ છેતરી પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે એટલે હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. અને સાંભળ સવારનો દી ઉગે આ ધોળકાના રાજાના ટોપના ઘોડાની બદલે ફૂલ ન વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં. અરે સિપાહીઓ આપી દો પડી તો અરે સહિંસા બલિદો તો સાપી દીધો પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલનો વરસાદ થયો. અરે નક્કી કોઈ દેવનો પ્રતાપ લાગે છે તો જગમાલને હાર પહેરાવીને તેની વિદાય કરો. અરે બહુ સારું. હાલ માં મેલડીએ મને કીધું છે કે ઘરે જઈને ગોમતને પાટું મારી ઘરની બહાર કાઢી મૂકું પણ એ તો કહેવાનું હોય બાકી ગોમતને થોડી ભૂલાય. ગોમત તો મારો ભવનો સાથ છે. ભવનો સાથ છે. માતાજીને ભૂલી ગયો. હાલો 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 હાલ અરે તમે મને ભૂલી જાય છો. અરે ગોમત એ તો કહેવાનું હોય બાકી તને થોડી ભૂલાય. હાલો. અરે બેટા જગમાલ તે મને કહ્યું હતું કે ગોમતને તું હંમેશ માટે ભૂલી જઈશ. માને દીધેલ વચનને તું ભૂલવા તૈયાર થયો છે. અરે માં ગોમત સામું તો જો ગોમતને કેવી રીતે ભૂલાય. માને દીધેલ વચનની આમાન્ય ન રાખે તે દીકરાનું જગતમાં કદી ભલું ન થાય. ભલે તું મારી વાતનું માન ન રાખે પણ મારો બીજો એક દીકરો છે જે મારી વાતનું વેણ ઉઠાવતો નથી. તો લાય મારા દીકરા જીવનને બોલાવું. અરે બેટા જીવન. અરે માં, મને બોલાવવાનું કારણ? અરે બેટા જીવન તારી માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. તારે તારા ભાઈ જગમાલ કોર રહેવું છે કે મારી કોર? અરે માં હું તારા ભેળો જ હતો અને તારા ભેળો જ રહેવાનો છું. તો સાંભળ જગમાલ આજથી તમારા વશના બે વાડા પાડું છું. તારા કર્યા તું ભોગવ. અરે માં ભલે તું મારા ભેળી ન હોય પણ તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારી ભેળો મારો ઠાકર છે. મારે તો જોઈ ગોમત ગોમત ને ગોમત. હાલ હાલ અરે ગોમત વલભીપુર પાદરમાં વંજારા બધું લઈને જાય છે તો મારે તેમને લૂંટવા જવું છે. ભલે માં મેલડી આપણી હારે ના હોય પણ આપણે ઠાકોર તો આપણી હારે છે ને. માં મેલડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. અરે તમે જાઓ તો છો પણ સાચવીને જાજો અને 5-5 મહિનાના ઓઢાણથી. અરે ગોમત હું હમણાં જ ગયો ને હમણાં જ પાછો આવું. અરે બહુ સારું.
હાલો હાલો. અરે બેટા જીવન, કામરૂ દેશમાં નુરિયા મસાણી અને જીંજુર ઝાપડીનો ત્રાસ વધી ગયો છે અને જીવ માત્રને પરેશાન કરે છે. તો માટે તેમનો વધ કરવા મારે કામરૂ દેશમાં જવું છે. અરે માં, મને પણ તમારા ભેળો લેતા જાઓ. અરે બેટા જીવન, તારે ત્યાં ન અવાય. અરે માં, તમારા સિવાય દિવસે કોણ મારું અહીંયા? માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હાલ તું સંગે રે જે કામરૂ દેશ માન મેલી દેજે. હવે હાલ માડી હાલ તું સંગે રે જે કામરૂ દેશ માન મેલી દેજે. મારા તમે અનેક ભક્તો તાર્યા તમે. એ મારી અનેક દાંતો માર્યા તમે, અનેક ભક્તો તાર્યા તમે. વંદન તને મેલડી માં. હવે ધન્ય ધન્ય મારી મેલડી માં,
વંદન વંદન તને મેલડી માં એ હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં કે હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું એ હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેળો આવું હાલો અરે માં આપણે ગામડું દેશમાં તો આવી ગયા તો પેલા મારે મસાન જોવું છે. ભલે બે હાલો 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 ભલે બેટા જીવન તારી ઉપર કોઈ સંકટ ના આવે એટલે અદ્રશ્ય રૂપમાં તારી સાથે છું બહુ હાલો અમને ભૂખ લાગી છે હવે આવી છે
ભંગી ભંગીને તારા ભાઈઓને આવું લઈ ભંગીને શામશાનની ચોકે સોંપી દે ઉડકડીને ઉત્તરાયણની ચોકે સોંપી દે જોયું તું કે મરેલું માસ આ નુરિયા અમે હાજર કરો આ નુરિયાનો હુકમ છે કોણ નુરિયા વસાણી ખેડૂતો માસ ખાઈ જાઓ ક્યાં ગયા ઉડકણી અને ભંગી અને એના ભાઈઓ હાલને હાલ હાજર થાવ. તારે અને તારા ભાઈઓને ભૂતિયાવનની જોગી કરવાની છે અને ભંગી તારે બસવાની છે. જીવતું કે મરેલું માં હાજર કરો.